પરિવારને મળવાનું મન થાય છે. એકવાર બધાને જોઈ આવું. अंबर पे मेरे एक ही तारा, वो एक तारा हो. નરોત્તમભાઈ, તમારી દીકરી પ્રિયંકાના લગ્નમાં તમને તમારો પરિવાર ખૂબ જ યાદ કરે છે. તમે પૃથ્વી ઉપર જઈ તમારા પરિવારને મળીને આવો. प्रभु मैंने तुम्हें जहाँ रखा कोई नहीं है वहाँ. पापा मेरी जान हरदम रखना, अब हाथ ये सर पर तुम. पापा मेरी जान मेरे संग चलना, हर मील का पत्थर तुम ही पे तो ठहरते हैं ये रास्ते मेरे लिए. धड़कन धड़कन तुम सीने में हर वक्त धड़कते हो. जाऊं कहीं भी मैं तुम हो या न हो, पर साथ ही रहते हो. तुम होते हो इन आँखों में हर जगह. पापा मेरी जान हरदम रखना, अब हाथ ये सर पर तुम. पापा આજે પ્રિયંકાના લગ્ન પ્રસંગે અમારા પરિવારની ખુશીમાં સામેલ થવા અને આ રૂડા અવસરની શોભા વધારવા માટે પધારેલા મારા તમામ સગા સંબંધીઓ અને મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે જ્યારે આંગણે અવસરના ઢોલ વાગી રહ્યા છે અને મારી વહાલી દીકરી પ્રિયંકા સાસરે જવા તૈયાર થઈ રહી છે, ત્યારે હું સૂક્ષ્મ રૂપે તમારી સાથે જ છું. ભલે પરમાત્માએ મને વહેલો બોલાવી લીધો, પણ મારી આંખોમાં તમારી પ્રગતિ અને સુખના જ સપના હતા. વાસંતી, આપણે સાથે મળીને આ પરિવાર રૂપી બગીચો ઉછેર્યો છે. આજે દીકરી વિદાય થાય ત્યારે હિંમત રાખજો. મારા આશીર્વાદ તમારી સાથે જ છે. દીકરા દિનકર, તું હવે આ ઘરનો મોભી છે. કૃષ્ણા સાથે મળીને તે ઘરને સાચવ્યું છે, તે જોઈ મારું મન સંતુષ્ટ છે. દીકરા હેરિતને મારી યાદો અને સંસ્કારો આપજો. મનીષા બેટા, તારા સંસારની ખુશી જોઈ મને હંમેશા આનંદ થયો છે. વંશ અને હીર હંમેશા ભણી ગણીને પટેલ પરિવારનું નામ રોશન કરે તેવા મારા આશીર્વાદ છે. વહાલી દીકરી પ્રિયંકા, આજે તું નવા ઘરમાં લક્ષ્મી બનીને જઈ રહી છે. તારું સ્મિત એ જ મારું મોટું સંતાન હતું. તારા નવા જીવનમાં અખંડ સૌભાગ્ય અને સુખ અને શાંતિ રહે તેવી પ્રભુને પ્રાર્થના. તારા પિતાના આશીર્વાદ તારી સાથે ડગલે ને પગલે રહેશે. પટેલ પરિવારના સૌ સભ્યોને મારી વિનંતી છે કે ગમે તેવા સંજોગોમાં પ્રેમ અને સંપ જાળવી રાખજો. માણસ જાય છે, પણ તેના સંસ્કારો પરિવારમાં જીવંત રહે છે. મારા વહાલા પરિવારજનો અને સ્નેહી મિત્રો, હવે હું જાઉં છું. મારો સમય પૂરો થયો છે, પણ મારી યાદો અને મારો પ્રેમ તમારી વચ્ચે મૂકીને જાઉં છું.